ત્યારે મારે એને બાપ દીકરા જેવું ભળતું. તમારે પટેલ બાપા? હા, પટેલ બાપા ને. અચ્છા, પછી એને કીધું કે ભાઈ અમે ગયા ને એટલે હું કઈ બોલતો, હું બોલતો બહુ બોલ બહુ કરતો, એટલે ઈ કે ભાઈ અલા ચશ્મા કેતા મને, આ ચશ્મા કેમ કઈ બોલતો નથી ગયા. એટલે મેં કીધું કાંઈ નહીં એમને એમ, જો અમે ગુફામાં અંદર ગયા ને ત્યારે તો થોડી એક વાર થયા ને કે કાંઈ બોલ બોલ કે શું પ્રોબ્લેમ શું છે કે નહીં ગયા એમ, શું તને તને મનમાં શું છે. મેં કીધું મારા ઘરવાળાને આમ પ્રેગ્નેન્ટ છે ને હું હને એને આવી રીતે મૂકીને આવ્યો છું, તો કે તારી ઈચ્છા શું છે ગયા. એટલે મેં કીધું મા બાપો બધાને દીકરાની ઈચ્છા હોય ને, એટલે એ કે તારે ઉપાધિ ન કરવાની, આ ઉપાધિ કરે. મારો એક મિત્ર દિનેશ બીજો, એ દિનેશભાઈ આવતા હતા, બીજે દી આવવાના હતા, એ બીજે દી 12 વાગે આવ્યો ને કે તારી અહીંયા દીકરાનો જન્મ થયો. પિયુષભાઈ 5 કિલાના હતા. એવડો ઈ પેલો અનુભવ ઈ મારો. અચ્છા, અમારા એક મિત્ર ની દુકાન ખાલી નહોતી થતી એમ જેમ, એટલે અમે 2 વખત જઈ ને તરત જ કહીએ કે ભાઈ બીજી વખત કેમ આવ્યો. હું બીજો અઠવાડિયામાં ગયો નહીં આવે, કીધું હાલ તો ખરા બાપા આગળ જઈને કઈક થાય તો. એટલે બાપુ બહુ ગારું ઓછા બોલતા બરાબર ત્યારે, એટલે કીધું ચશ્મા કે બીજી વાર કેમ કે. મારા મિત્ર જયંતિભાઈ કરી જેમ છે બાપુ આને આવી રીતે દુકાન છે ને ઓલો ખાલી કરતો નથી ને આ ગરીબ માણા કે જ્યાં ભળ ભાગી જશે ભળવો ગયા. અચ્છા, હવાર માં આવી ગયા હું જ્યાં બીજા દી હવારે દુકાન ખાલી. ઓહો, આવા જોરદાર અનુભવ. તેથી પેલી જ વાર એની એને ગારું બોલ્યા ને, એવી ગાર નીકળી ગઈ ને એ દુકાન એના આશીર્વાદ સમાન થઈ ગઈ, સવારે દુકાન ખાલી થઈ ગઈ. ઓહો વાહ, પટેલ બાપા વચન શીતલ, પટેલ બાપા એ વચન શીતલતા. બીજી વસ્તુ આપણે ઈ કહેવાય જેવી આજે હું પણ દાતાર બાપુ ને દીધેલો દીકરો છું બરાબર, એટલે મારે પણ એવું થયું હતું જયારે મારે પેલા બેબી હતી, પછી બધા ને બાબા ની જરૂર તો હોય, દીકરાની એટલે મારા મમ્મી એ વિઠ્ઠલ બાપુ, ત્યારે વિઠ્ઠલ બાપુ હતા બરાબર, અત્યારે એને વાત કરી કે બાપુ હવે જેમ આ પિયુષ આવ્યો છે એમ પિયુષ ની એક બેબી છે તો એક દીકરાના એવા આશીર્વાદ આપો. પછી અમે જેઠ મહિને 40 જણા ગયા હતા, પછી એ બહાર નીકળી ગયા, એ બહાર નીકળ્યા પછી અમને બોલાવ્યા ગુફામાં, અને એને થોડીક વાર થઈ એટલે એને અમને કીધું કે કઈ વાંધો ને શું છે, એટલે મને બોલાવ્યો, અમે અંદર ગયા, અંદર ગયા એટલે મને કે શું થાય તારે શું છે, મને કઈ ખબર નથી, મને તમે શું કામ બોલાવ્યો છે, તો કે તારી થોડી ફરિયાદ છે, એટલે મને એ વાત લીધો, એને કઈ વાતમાં હતું નહીં, એટલે મને કે તને આશીર્વાદ દેવાના છે, એટલે મીન્સ બોલીશ કે આશીર્વાદ તમે મને કયો તો મને ખબર પડે. પછી મારા મમ્મી એ બાપુ ને વાત કરી હતી, તો કે દીકરાને જોઈ છે, મેં કીધું આ બાપુ દીકરો તો બધાને જોતો જોઈ ને, તો કે દાતાર બાપુ એને સંકલ્પ કર લે આવતા વર્ષે તારે પેડા લઈને આવવાનું છે. ઓહો, એટલે આવતા વર્ષે જ અમે બીજા જ વર્ષે પેડા લઈને પેડેથી જોઈ ખાતા. વાહ, મારા છોકરાના પેડેથી જોઈ ખોતો. વાહ, એટલે જે રીતે મારો સંકલ્પ જે પપ્પાનો જે સંકલ્પ હતો કે દીકરો એટલે હું થયો, મારી ઘરે સંતાન થયું, બીજું દીકરો આવ્યો, તો એ દાતાર બાપુના આશીર્વાદ થી થયું, ત્યારે મહંતમાં વિઠ્ઠલ બાપુ હતા. અચ્છા, તો પટેલ બાપાએ તમને આ પિયુષભાઈ વખતે શું કીધું હતું? કે તારે ઉપાધિ ન કરવાની હોય, આ ઉપાધિ કરે ઈ ગયા, એટલે મને ખબર ત્યારે પડી ગઈ દાતાર બાપા આ ઉપાધિ ગુફામાં જોઈ અંદર પડદે આ ઉપાધિ કરે, તારે ન ઉપાધિ કરવાની હોય. અચ્છા, એટલે મને ખબર પડી ગઈ હવે આ વસ્તુ આ જ છે એમ, બીજું આવે જ નહીં, દીકરો જ આવશે મારી ઈચ્છા પ્રમાણે. અમે તો અમે સ્ટોપ કરો.